राज्यभर में जंत्रीना भाव बमणा करवाना सरकारना निर्णय सामे बिल्डर जूथना प्रतिनिधिओ मुख्यप्रधान साथे बैठक करी तेमज जंत्रीना नवा दर मे महीनाथी लागू करवानी रजूआत करी। क्रेडाई अने गाहेडना पदाधिकारीओ मुख्यप्रधान साथेनी बैठक ने सकारात्मक गणावी। जंत्रीना बमणा भाव सामे कांग्रेसना पूर्व धारासभ्य ललित वसोयाए प्रतिक्रिया आपी अने कह्युं के आ वधाराथी गरीबोना घरना घरनुं स्वप्न रोड़ाई जशे। ललित वसोयाए जंत्रीना दरोमां करायेलो वधारो तात्कालिक पाछो खेंचवा पण मांग करी। जंत्रीना बमणा भावने लईने राजकोटना रेवन्यू बार एसोसिएशनना प्रमुख एनजे पटेले प्रतिक्रिया आपता कह्युं के रेवन्यू बार एसोसिएशन साथे जोड़ायेला वकीलो दस्तावेजो माटे टोकन लए तेवी शक्यता ओछी छे। जो के जे दस्तावेज थशे ते जूनी जंत्री मुजब स्टेम्प खरीद्या छे ते नोंधणी थशे। जंत्रीना नवा दर लागू करवाना सरकारना परिपत्र सामेनी मांग मुद्दे मुख्यमंत्री कार्यालयमां बैठक योजाई जेमां जंत्रीना नवा दर मे महीनाथी लागू करवानी रजूआत करी। त्यारे राजकोटना घंटेश्वर माधापर परापीपड़िया अने मनहरपुर सिटी सर्वे वोर्ड नंबर 14, 15 अने 16 मां 37 अपॉइंटमेंट लेवामां आवी। 37 पैकी 3 दस्तावेज जूनी जंत्री दरना थया छे तेमज जंत्रीना वधाराने लईने अरजदारो मूंझवणमां मुकाया छे। सरकार द्वारा जंत्रीना बमणो भाव वधारो कराता जामनगरमां कहीं खुशी कहीं गम जेवो माहोल जोवा मळ्यो। जंत्रीना भावमां वधारो थवाना कारणे जामनगर सब रजिस्ट्रार कचेरी खाते निराशा भर्युं वातावरण जोवा मळ्युं। जंत्रीना भावमां वधारो थता अनेक विस्तारोमां भाव समान करवामां आव्या नथी तो बीजी तरफ जंत्रीना भाव बमणा थवाથી લોકોમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે। સરકારે પોતાની તિજોરી ભરવા પ્રજા પર બોજ વધાર્યો હોય તેવું લોકો માની રહ્યા છે। राज्य सरकार द्वारा रातोरात जंत्रीना बमणा भाव लागू करी दीधा छे जेने लईने राज्यभरमां मिश्र प्रतिसाद जोवा मळ्यो। त्यारे पाटणना बिल्डरोमां क्यांक ने क्यांक असंतोष जोवा मळ्यो अने जंत्रीना दर पाछा खेंचवा के सुधारा वधारा करवानी मांग करवामां आवी। अमदावाद महापालिकाना 2023-24 बजेटने लईने मेयर बंगले बैठक आयोजित थई जेमां अमदावादना धारासभ्य अने कोर्पोरेटरना सूचनो मेळवामां आव्या हता। म्युनिसिपल कमिश्नर द्वारा 8400 करोड़नुं ड्राफ्ट बजेट रजू करायुं अने आगामी दिवसोमां शासक पक्ष द्वारा बजेट रजू थवानुं छे। जूनागढ़ महानगरपालिकाना कमिश्नर वीरा वधारा साथेनुं बजेट स्टेन्डिंग कमिटीने सौंप्युं हतुं। स्थायी समितिए बजेटमां 33 करोड़ना कमिश्नरने सूचवेला वधाराने सुधारो करी 17 करोड़नो वधु बोज प्रजा पर नाखवानुं नक्की कर्युं। स्थायी समितिमां मंजूर थयेलुं बजेट मेयरने सौंपवामां आव्युं। हवे आगामी दिवसोमां महानगरपालिकाना जनरल बोर्डमां बजेटने मंजूर करवामां आवशे। सूरत महापालिकाना 7707 करोड़ना ड्राफ्ट बजेट बाद हवे बजेट पर आखरी मोहर मारवा माटे मेरेथॉन चर्चा चाली छे। महापालिका कमिश्नरे रजू करेला ड्राफ्ट बजेटमां सौथी ऊपर 307 करोड़नो वेरो वधारो करवामां आव्यो छे जे अंगे मेरेथॉन चर्चा बाद वेरामां क्यांक घटाडो थવાની શક્યતા સેવાઈ રહી છે। सूरत महानगरपालिका कमिश्नर द्वारा रजू करवामां आवेला वर्ष 2023-24 ड्राफ्ट बजेटमां 307 करोड़नो वेरो वधारो झीकवामां आव्यो। जनता पर झीकवामां आवेला वेरा वधारा सामे सवाल उठावता कांग्रेस नेता असलम साइकलवाळाए विपक्ष ने भाजपनी बी टीम गणावी। उपरांत वेरो वधारो परत खेंचवानी मांग साथे पालिका कमिश्नर अने स्टेन्डिंग कमिटी चेरमेन ने मळीने रजूआत करी हती। सूरतना वराछा विस्तारमां अपार्टमेंटनी सामे ज कोमर्शियल बांधकामोनो विरोध थयो। वराछाना राशन भवन अपार्टमेंटना रहीशोए आक्षेप कर्यो के रेसिडेंट सोसायटीमां कोमर्शियल बांधकाम थई रह्युं छे। आ अंगे स्थानिको द्वारा वारंवार रजूआत करवा छतां कोई परिणाम न आवता अपार्टमेंटनी महिलाओ अने पुरुषोए कोमर्शियल बांधकाम सामे विरोध व्यक्त कर्यो। हिम्मतनगरमां करोड़ोना खर्चे 7 वर्ष पहला केनाल फ्रंट बनावामां आव्यु हतुं। जो कि पालिकाए केनाल फ्रंट 7 करोड़ रूपियानुं देवुं सिंचाई विभागने चुकवानुं बाकी छे। वर्ष 2012 पूर्व ग्रुप प्रधान प्रफुल्ल पटेलना प्रयासो बाद पालिकाने सिंचाई विभागना संकलनथी करोड़ोना खर्चे केनाल फ्रंट बनावामां आव्युं। अमरेली जिला भाजपनी चूंटणी बाद प्रथम कारोबारीनी बैठक मळी जेमां अमरेलीना धारासभ्य पूर्व जिला भाजप प्रमुख अने गुजरात सरकार नायब मुख्य दंडक कौशिक मेकरियाए मार्गदर्शन आप्युं। तेमज जे लोकोए चूंटणी काम कर्युं छे तेमने अभिनंदन आपी बिरदाव्या हता तो आगामी लोकसभानी चूंटणीमां सारू परिणाम आपवा माटे दरेक होद्देदारोने सूचनाओ आपी हती।
હિન્ડનબર્ગના અહેવાલ બાદ અદાણી કંપની મુશ્કેલીમાં છે ત્યારે જામનગર કોંગ્રેસ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના કાર્યકરો દ્વારા લાલ બંગલા નજીક આવેલી એસબીઆઈ બેંક બહાર હાથમાં પ્લેકાર્ડ રાખી દેખાવો કરવામાં આવ્યા, જેમાં કોંગ્રેસ પ્રમુખ વિપક્ષી નેતા સહિત કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોવા મળ્યા. રાજકોટમાં 5 દિવસ પહેલા પોલીસ દ્વારા એનએસયુઆઈના કાર્યકરો અને પ્રમુખના અપમાન મામલે શહેર કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો. તેમજ પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી જવાબદાર પીઆઈ સામે કાર્યવાહી કરવાની માંગ કરી. 5 દિવસ પહેલા એનએસયુઆઈ દ્વારા પેપર લીક કાંડના વિરોધમાં દેખાવો કરાયા હતા, જે દરમિયાન કાર્યકરોની અટકાયત કરી 35 કિલોમીટર દૂર લઈ જવાયા. તેમજ પીઆઈ દ્વારા એકને બોલાવીને ગાળો આપવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ છે. અદાણી ગ્રુપને અપાયેલી કરોડોની બેંક લોન મામલે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, ત્યારે મહેસાણામાં કોંગ્રેસ સમિતિએ રાધનપુર રોડ પાસે આવેલી એસબીઆઈ બેંકની બહાર સૂત્રોચ્ચાર કર્યા, સાથે કોંગ્રેસ દ્વારા બેંકના નાણાં ત્વરિત રિકવર કરવાની માંગ કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિલકતવેરા ભરવા અંગે વધુ એક વિકલ્પ ઉમેર્યો છે. એએમસીએ વોટ્સએપ દ્વારા મિલકતવેરો ભરી શકાય તે માટે નંબર જાહેર કર્યા છે. વોટ્સએપ ચેટ દ્વારા મિલકતવેરા પર ક્લિક કરી બિલ ડાઉનલોડ કરીને વેરો ભરી શકાશે. આ સેવા 24 કલાક ઉપલબ્ધ રહેશે. અદાણી જૂથમાં એલઆઈસી જેવી સરકારી સંસ્થાઓના રોકાણથી કરોડો ભારતીયોની બચત જોખમમાં મુકાયેલી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે દેખાવો કર્યા, ત્યારે વડોદરામાં પણ કોંગ્રેસના આગેવાનોએ સયાજીગંજ વિસ્તારમાં પ્રદર્શન યોજ્યું, જેમાં ઈડી અદાણીને લઈને તપાસ કરે તેવી માંગ કરવામાં આવી. જોકે પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત 10 લોકોની અટકાયત કરી. રાજ્યના ઇન્ચાર્જ ડીજી તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ વિકાસ સહાય સુરતના અઠવાડાયસિંહ પોલીસ કમિશનર કચેરીની મુલાકાત કરી. વિકાસ સહાય ત્યાં સુરતના પોલીસ કમિશનર અજય તોમર સહિત રેન્જ આઈજી પિયુષ પટેલ બેઠકમાં હાજર રહ્યા, તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓની પ્રશંસાપત્ર આપી સન્માનિત કરાયા. રાજ્યના નવનિયુક્ત ઇન્ચાર્જ ડીજીપી વિકાસ સહાય વડોદરાની પણ શુભેચ્છા મુલાકાત કરી, જ્યાં તેઓ વડોદરા રેન્જના આઈજી અને શહેર તેમજ જિલ્લા પોલીસ વડા ઉપસ્થિત રહ્યા. વડોદરા પોલીસના અધિકારીઓ સાથે લો એન્ડ ઓર્ડરના મુદ્દે ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું. ઇન્ચાર્જ ડીજીપી બન્યા બાદ વિકાસ સહાય પ્રથમ વખત વડોદરાની મુલાકાતે આવ્યા હતા. રાજ્ય સરકારે આઈપીએસ અધિકારી હસમુખ પટેલની જવાબદારીમાં વધારો કર્યો છે, તેમજ તેમને પંચાયત સેવા પસંદગી મંડળની જવાબદારી સોંપવામાં આવી. આઈપીએસ હસમુખ પટેલ હાલ પોલીસ દળની ભરતી પ્રક્રિયાના અધ્યક્ષ છે અને હવે તેઓ પંચાયત સેવા પસંદગી બોર્ડનો ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. વડોદરામાંથી એટીએસ દ્વારા જપ્ત કરાયેલા જુનિયર ક્લાર્કના 37,000 પેપરનો નાશ કરાયો છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા યોજાય તે પહેલા પેપર લીક હોવાની જાણ થતા તે દિવસે વહેલી સવારે જ પરીક્ષા રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ વડોદરાની સરદાર વિનય શાળામાં રખાયેલા જુનિયર ક્લાર્કના પેપર નકામા બની જતા સઘન બંદોબસ્ત વચ્ચે પેપરનો નાશ કરાયો. પેપર નાશની કામગીરીમાં 5 થી વધુ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, 15 થી વધુ કર્મચારીઓ દ્વારા પેપર નાશની કામગીરી કરવામાં આવી. સીએનજી પંપ સંચાલકોના કમિશનમાં વધારો ન થવા મામલે નવસારીના સીએનજી પંપ સંચાલકોએ પણ હડતાળ પાડી. નવસારી શહેર આસપાસના 6 સીએનજી પંપ બંધ રહેતા સીએનજી વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. નવસારીમાં 150 થી વધુ રિક્ષાના ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સુરતના માંગરોળમાં બાઇક લઈ મિત્રની રાહ જોઈ રહેલા યુવકને કોસંબા પોલીસે ખોટી રીતે મેમો આપ્યો હોવાના આક્ષેપ કર્યા છે. યુવકને આપવામાં આવેલા આરટીઓ મેમોમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે યુવક સીટ બેલ્ટ વિના વાહન હંકારતો હોવાથી નિયમોનો ભંગ કરતા મેમો આપવામાં આવ્યો. જો કે યુવકના મોબાઇલમાં ડિજિટલ રૂપે તમામ ડોક્યુમેન્ટ બતાવ્યા હોવા છતાં ખોટી રીતે આરટીઓ મેમો ફટકારવામાં આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. સુરતના વરાછા વિસ્તારમાં અપાર્ટમેન્ટની સામે જ કોમર્શિયલ બાંધકામનો વિરોધ થયો. વરાછાના રેશન ભવન અપાર્ટમેન્ટમાં રહીશોએ આક્ષેપ કર્યો કે રેસિડેન્ટ સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ થઈ રહ્યું છે. આ અંગે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પરિણામ ન મળ્યું. હિંમતનગર નગરપાલિકાએ 7 નોનવેજની દુકાનો સીલ કરી. હાઇકોર્ટના આદેશ બાદ નગરપાલિકાએ છાપરા વિસ્તારની 6 દુકાનો અને મોતીપુરામાં ધાકડ નામની હોટલ સીલ કરી. નોંધે છે કે 2 દિવસ પહેલા પાલિકાના ફૂડ વિભાગે નોટિસ આપી હતી. પાલિકાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી.
વડોદરાના આટલાદરા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ થવાની ફરિયાદ મળતા પુરવઠા વિભાગની ટીમે દુકાનને સીલ કરી અટલાદરાના એડી ફેરા કોમ્પ્લેક્સમાં બંસીલાલ નામના વ્યક્તિની સસ્તા અનાજની રેશનની દુકાન આવેલી છે। બંસીલાલે તેની દુકાનમાંથી ગરીબોને આપવામાં આવતા અનાજને શિફ્ટ કરવાનો તકતો ગોઠવ્યો, જેમાં તેણે કેટલીક અનાજની બોરીઓ ગોઠવી મૂકી દીધી તેવી ફરિયાદ પુરવઠા નિરીક્ષકને મળી। જેના આધારે શનિવારે રાત્રે તેઓ સ્થળ પર જઈ જ્યાં દુકાનના બંને શટરને સીલ મારી દીધું। રાજકોટના ગ્રામ્ય વિસ્તાર બાદ શહેરી વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું। શહેરના જંગલેશ્વર અને કોઠારિયા જેવા વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું। સવારથી અલગ અલગ 44 જેટલી ટીમ દ્વારા કોઠારિયા સબ ડિવિઝન હેઠળના એકતા કોલોની ભવનાથ સોસાયટીમાં વીજ ચેકિંગ હાથ ધરાયું, જ્યારે જંગલેશ્વરમાં આરએમસી આવાસ સહિત વિસ્તારને આવરી લઈ વીજ ચોરી ચકાસવાની કામગીરી કરવામાં આવી। વીજ ચેકિંગ કામગીરીમાં 11 કેવીના બે ફીડર આવરી લેવામાં આવ્યા છે। વીજ ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ એસઆરપી જવાન તેમજ 4 વિડીયોગ્રાફરને સાથે રાખવામાં આવ્યા છે। ડાકોર રણછોડ મંદિરના પૂજારીએ હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા। પૂજારીએ મંદિર જવાનો રસ્તો માર્જિન છોડ્યા વિના થયેલા કન્સ્ટ્રક્શન સામે હાઈકોર્ટમાં અરજી કરી। અરજદાર પૂજારીએ અરજીમાં જણાવ્યું કે માર્જિન ન છોડાતા ભક્તોને હેરાનગતિ થઈ રહી છે। 40 મીટરનું માર્જિન છોડ્યા વગર કરાયેલા બાંધકામ સામે વાંધો ઉઠાવ્યો। હાઈકોર્ટે ડાકોર નગરપાલિકાને પક્ષકાર બનાવવા અરજદારને આદેશ કર્યો। આ મુદ્દે 2 અઠવાડિયા બાદ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે। સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચામુંડા માતાજીના ડુંગર પર રોપવે સેવાને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ। આઉટડેટેડ ટેકનોલોજીવાળા રોપવેને મંજૂરી ન આપવામાં હાઈકોર્ટમાં રજૂઆત કરાઈ, ત્યારે ચામુંડા માતા ટ્રસ્ટે રોપવેની જરૂરિયાત હોવાનું હાઈકોર્ટમાં જણાવ્યું। ટ્રસ્ટનું કહેવું છે કે દર વર્ષે લાખો શ્રદ્ધાળુ મંદિરે આવતા હોવાથી રોપવેની જરૂરિયાત છે। હાઈકોર્ટે ટ્રસ્ટને સરકાર ટેન્ડર વિના પ્રક્રિયા કરી શકે તેવો સવાલ પૂછ્યો, સાથે હાઈકોર્ટે રાજ્ય સરકારને પારદર્શકતા રાખવા જણાવ્યું। વડોદરાના સાવલીના લક્ષ્મીપુરા ગામે ઇન્દિરા આવાસ યોજનાના નવા મકાનો મુદ્દે રહીશોએ હોબાળો મચાવ્યો, તેમજ કલેક્ટરને રજૂઆત કરી। ઇન્દિરા આવાસ યોજનાના નવા મકાનો એક્સપ્રેસ વેમાં જતા હોવાથી તંત્ર દ્વારા મકાનો તોડી પાડવાની નોટીસ આપવામાં આવી હતી, જેથી રહીશોએ ઘરના ઘરની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું। સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે તંત્ર દ્વારા 3-4 લાખનું વળતર આપવામાં આવી રહ્યું છે, જે અન્ય સ્થળે મકાનો લેવા માટે ખૂબ જ ઓછું વળતર છે અને ઘરની સામે ઘર આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી। ગાંધીનગર જિલ્લા પંચાયતે 2 વર્ષથી પેન્ડિંગ કામોને પૂર્ણ કરવા માટે કમિટી બનાવી। કમિટી વીજળીના 29 જેટલા પેન્ડિંગ કામો આગામી દિવસોમાં પૂર્ણ કરશે। છેલ્લા 2 વર્ષથી 15માં નાણાં પંચ હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કામ માટે 1.63 કરોડની રકમ ફાળવવામાં આવી હતી। છોટાઉદેપુરમાં માનવભક્ષી દીપડાને તાત્કાલિક પકડવા બાબતે બોડેલી વકીલ બાર એસોસિએશન તેમજ સ્થાનિક દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું। બોડેલીના મૂલધર ટીબી ટોકરવા જેવા ગામોમાં છેલ્લા અઠવાડિયાથી દીપડાનો ડર જોવા મળી રહ્યો છે, જેમાં મૂલધર ગામમાં એક બાળકને લઈ ગયા બાદ ધોરીવાવના એક બાળકને શિકાર બનાવતા બાળકનું મોત નિપજ્યું। આવેદનપત્રમાં જિલ્લા ફોરેસ્ટ ઓફિસર આરએફઓ દ્વારા નોકરી દરમિયાન બેજવાબદારી ભર્યું વર્તન કર્યું હોવાના કારણે બાળકનું મૃત્યુ થયું હોવાનું બહાર આવ્યું છે। વકીલ બાર એસોસિએશન તેમજ મૂલધર ઘોડીવાવના ગ્રામજનોએ માનવભક્ષી દીપડાને પકડવા માંગ કરી। ઉનાના દરિયાઈ વિસ્તારો સુધી જંગલનો રાજા સિંહ પહોંચી જતા લોકોમાં ગભરાટનો માહોલ પ્રસરી ગયો। ઉનામાં નવી બનતી જેટી વિસ્તારમાં 4 સિંહો ચડી આવ્યા, એક સાથે 4 જેટલા સિંહો ચડી આવતા લોકો જોવા ઉમટી પડ્યા, તો લોકોના મત મુજબ પંથકમાં અમુક સિંહોનો કાયમી વસવાટ હોવાથી અનેકવાર દેખાતા હોય છે। અમદાવાદના ઇન્દિરા બ્રિજ સર્કલ પાસેથી એસઓજી ક્રાઇમ બ્રાન્ચે 118 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે 3 શખ્સોને ઝડપી પાડ્યા। તેની પાસેથી 19,08,000થી વધુના મુદ્દામાલ જપ્ત કર્યો। ઝડપાયેલા 3 શખ્સો રાજસ્થાનથી એમડી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હોવાની કબૂલાત કરી। રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટા ક્રિકેટ સટ્ટાના સટ્ટા કિંગ રાકેશ રાજદેવની મુશ્કેલી વધી શકે છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બાદ હવે રાષ્ટ્રીય સ્તરની તપાસ એજન્સી પણ તપાસનો ધમધમાટ ચલાવી શકે છે। ઇન્કમટેક્સ, ઈડી સહિતની તપાસ એજન્સીઓ તપાસમાં ઝંપલાવશે। અમદાવાદના સીટીએમ પાસેના ડબલ ડેકર બ્રિજ પરથી યુવતીએ છલાંગ લગાવી। અજાણી યુવતીએ અગમ્ય કારણોસર બ્રિજ પરથી છલાંગ લગાવી હતી, તેને સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું। ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ બ્રિજ પરથી અનેક લોકો મોતની છલાંગ લગાવી ચૂક્યા છે।
સગીરભાઈની ઉંમરના વિદ્યાર્થીઓને વાહન હંકારો આપતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં પૂરપાટ ઝડપે બાઇક હંકારી આવતો સગીર પાર્ક કરેલી કાર સાથે ધડાકાભેર અથડાયો, જેથી સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ત્યારે બહાર પાર્ક કરેલી કારને 54,000 જેટલું નુકસાન થયું, જેને લઈને કાર માલિકે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે વિદ્યાર્થી સહિત અને બાઇક ચાલક સામે ગુનો નોંધ્યો છે. બોટાદ તાલુકાના ઢાંકણીયા ગામે જૂની અદાવતમાં શુક્રવારની રાત્રિના 6 શખ્સો દ્વારા નવઘણભાઈ ઝાલાભાઈ જોગરાણા ઉંમર વર્ષ 30ની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી નાખવામાં આવી, જેને લઈ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં 6 લોકો સામે હત્યાનો ગુનો નોંધાયો. ગુનાની ગંભીરતાને લઈ ઢાંકણીયા ગામે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટાદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ઢાંકણીયા ગામની અંદર એસઆરપીની બે ટુકડી તેમજ સ્થાનિક પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરના કુલગ્રામમાં એક જ પરિવારના 3 સભ્યોની હત્યાનો ભેદ પોલીસે ગણતરીની મિનિટોમાં ઉકેલી નાખ્યો. હત્યા કરનાર આરોપી ભગાભાઈની પોલીસે અટકાયત કરી કુલગ્રામના રસ્તા પર ચાલવા જેવી બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં પિતા પુત્ર અને પુત્રવધુની ઘરમાં ઘૂસીને તીક્ષ્ણ હત્યા નગા મારી હત્યા કરી દેવાઈ. ઘરમાં જ હત્યારાઓ પ્રવેશી ઘરમાં રહેલા 3 લોકોની હત્યા કરી નાખી મૃતદેહનું પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડાય, તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. સારા ભવિષ્યના સ્વપ્ન જોઈ પ્રેમીને સર્વસ્વ સોંપી દેનાર સગીરાને પસ્તાવવાનો વખત આવ્યો. પ્રેમીએ લગ્ન કરવાની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું. જ્યારે સગીરા ગર્ભવતી બની ત્યારે તેને તર છોડી દીધી, જેંગે નિકોલ પોલીસને ફરિયાદ મળતા પોલીસે પોક્સો અને બળાત્કારની કલમ હેઠળ ગુનો નોંધી પ્રેમીની ધરપકડ કરી. તારાપુર નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર થયેલા અકસ્માતમાં ડાકોરના 3 મિત્રોના મોત નિપજ્યા. ગોજારા અકસ્માત બાદ મૃતદેહો ડાકોર લવાયા ત્યારે ગામ શોકમગ્ન બન્યું હતું. રાજકોટ શહેર પોલીસ દ્વારા રૂપિયા 4 કરોડથી વધુની કિંમતના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. શહેર પોલીસે છેલ્લા 8 થી 10 મહિનામાં ઝડપાયેલા દારૂના જથ્થાને સોખડા ગામની સીમમાં નાશ કરવામાં આવ્યો. કુલ 12 પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરેલો 1,40,000 બોટલો પર બુલડોઝર ફેરવાયું. તો આણંદના તારાપુરના જીજકા ગામે ટ્રેક્ટર પલટી મારતા 3 વ્યક્તિના મોત થયા. ઉનાળુ ડાંગરની રોપણી કરવા માટે ખેત મજૂરો ટ્રેક્ટરમાં સવાર થઈને ખેતરમાં જતા હતા. ટ્રેક્ટરમાં 14 જેટલા લોકો હતા. જીજકા ગામના તળાવ પાસે વળાંકમાં ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રેક્ટર પલટી માર્યું, જેમાં 3 વ્યક્તિના મોત થયા, જ્યારે 11 વ્યક્તિનો બચાવ થયો. મોતને ભેટેલા ખેત મજૂરો પંચમહાલ ખેત મજૂરી કરવા માટે ગયા હતા. આણંદ પાસે એક્સપ્રેસ હાઇવે પર અકસ્માત સર્જાતા 3 લોકોના મોત નિપજ્યા. મળતી માહિતી મુજબ કાર અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ડાકોરના સુનિલ પરમાર, રાહુલ માડી અને ચિરાગ નામના શખ્સોના ઘટનાસ્થળે મોત નિપજ્યા. હાલ મૃતદેહોને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. 3ના મોતને લઈ ડાકોર નગરમાં માતમ છવાયો. જેતપુરમાંથી પસાર થતી ભાદર કેનાલમાં કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી કેનાલમાં કાપતી, જોકે સદનસીબે આ ઘટનામાં કાર ચાલકનો અબધ બચાવ થયો, તેમજ કારને ક્રેન વડે બહાર કાઢવામાં આવી. ઉલ્લેખનીય છે કે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, તો કાર કેનાલમાં ખાબકી હતી તે જોતા અકસ્માત ગમખ્વાર હશે તેવો અંદાજ આવી રહ્યો હતો. શહેરા તાલુકાના હાસાપુર કોતર કિનારે ત્યાં દીધેલું 1 માસનું નવજાત શિશુ મળી આવ્યું. શિશુ મળી આવ્યું હોવાની 108ને જાણ કરાતા 108નો સ્ટાફ પણ ઘટનાસ્થળે પહોંચી ગયો. નવજાત શિશુને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યારે હાલમાં પોલીસે આ સમગ્ર મામલે નવજાત શિશુને ત્યાં દીધનાર વાલી વારસદારની શોધખોળ શરૂ કરી છે. વલસાડની ડિસ્ટ્રિક્ટ કોર્ટ સંકુલમાં લેવાયેલા એક આરોપીની તબિયત લથડી હતી અને કોર્ટ પરિસરમાં 108 એમ્બ્યુલન્સ બોલાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી. 68 વર્ષના શખ્સને પ્રોહિબિશનના કેસમાં કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટ સંકુલમાં તેને અચાનક ચક્કર આવતા તે ઢળી પડ્યો, જેથી 108 એમ્બ્યુલન્સના કર્મચારીએ તે પ્રાથમિક સારવાર આપી તે જે બાદ તબિયતમાં